रोज सांजे શું બનાવવું એવો પ્રશ્ન થાય ને ત્યારે એકદમ તીખું તમતમતું બટેટાનું રસાવાળું કાઠિયાવાડી સ્ટાઇલ શાક અને સાથે એકદમ નવી અને સહેલી રીતથી બનતા મસાલેદાર ઘઉંના લોટના લચ્છા પરોઠા બનાવીએ તો આજના વિડીયોમાં આપણે એ જ બનાવવાના છીએ, પણ બંને ટેસ્ટી વાનગી નવી અને સહેલી રીતથી અને માત્ર 20 મિનિટમાં તૈયાર થઈ જાય ને વળી મોટા વડીલોનો સ્વાદ અને નાના બાળકોનો રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટ પણ સચવાય અને બધાને ભાવે। બનાવવાની શરૂઆત 2 મીડિયમ સાઇઝના બટેટા પાણીથી સાફ કરી લીધા છે, જેથી ઉપરની છાલ એકદમ ચોખ્ખી રહે, કારણ કે કાઠિયાવાડી રસાવાળા બટેટાનું ઓરિજિનલ શાક છે ને તે બટેટાની છાલ સહિત જ બનાવાય છે। હવે છાલ કાઢ્યા વગર જ આ રીતે બટેટાના મીડિયમથી મોટી સાઇઝના ટુકડા કટ કરવાના છે અને આ શાકમાં બટેટાના ટુકડા છે ને થોડા એવા મોટા જ રાખવાના। બંને બટેટાના આ રીતે ટુકડા થઈ ગયા છે ને તો હવે બધા ટુકડાને પાણી ભરેલા બાઉલમાં ઉમેરી દેવાના છે, જેથી આ ટુકડા છે ને તે કાળા ના પડે। હવે 3 થી 4 કળી લસણ, 2 લીલા મરચાં અને અડધો ઇંચ આદુના મોટા ટુકડા કરી તેને ઓરસિયા પર ઉમેરી અને વાટી લેવાના છે। અહીં આ શાક માટે આદુ, મરચાં, લસણ થોડા એવા મોટા એટલે કે અધકચરા જ રાખવાના છે, માટે આ રીતે વાટ્યા છે। થોડું એવું વાટ્યા પછી અધકચરા વટાયેલા આદુ, લસણ, મરચાંની પેસ્ટને હવે એક ડીશમાં કાઢી લઈએ। કાઠિયાવાડી રસાદાર બટેટાનું શાક વઘારવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા કુકરમાં 5 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું। આ શાકમાં તેલનું પ્રમાણ વધારે જ રાખવાનું હોય છે। ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, મીઠા લીમડાના પાન, તજ અને લવિંગ ઉમેરશું। વઘારમાં આખા મસાલા સતરાય અને સુગંધ આવવા લાગે ને એટલે તેમાં થોડી એવી હિંગ ઉમેરી તુરંત જ અધકચરા વાટેલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે ને તે ઉમેરી દેવાની। વઘારમાં સહેજ એવું સાતળશું। ગરમ થતા વઘારમાં લસણ સતરાવાની સુગંધ આવે ને એટલે સમય બગાડ્યા વગર તેમાં 1 મીડિયમ સાઇઝની ડુંગળીના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી અને સાતળવાના છે। માત્ર અડધી મિનિટમાં જ સતરાતી ડુંગળી ગુલાબી કલરની સતરાઈ જાય ને એટલે તેમાં 1 ટમેટાના ટુકડા ઉમેરશું અને મિક્સ કરતા જઈને સાતળવાના। સતરાઈને ટમેટા થોડા એવા સોફ્ટ થઈ જાય ને આ સમયે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરી દઈ ડુંગળી ટમેટાના વઘારમાં મિક્સ કરીને સાતળવાના, જેથી મસાલા એકદમ સરસ સતરાઈ જશે। બસ સતરાયેલા મસાલાની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં છાલ સહિત જ સમારેલા બટેટાના ટુકડા છે ને તે આ રીતે પાણીમાંથી નિતારી અને વઘારમાં ઉમેરી દેવાના। બટેટા ઉમેર્યા પછી વઘારમાં થોડા એવા સાતળી દેવાના, જેથી મસાલા બધા સતળાય અને બટેટામાં ભળી જાય। લગભગ અડધી મિનિટ સુધી આ રીતે બટેટા કે પછી ઉમેરેલા કોઈ પણ શાકભાજી હોય ને તેને કરેલા વઘારમાં સાતળવાથી મસાલા સરસ શાકમાં ચડી તો જાય જ છે, સાથે સાથે શું થશે કે મસાલા સરખા સતળાશે ને તો પાણી ઉમેર્યા પછી અને શાક બની ગયા પછી બધું તેલ છૂટું પડી અને શાકમાં ઉપર આવી જશે, એટલે એકદમ સરસ શાક લાગશે। અડધી મિનિટ શાક સાતળ્યા પછી શાકમાં 1 કપ પાણી ઉમેરી દેવાનું। હવે કુકરનું ઢાંકણ ઢાંકી સીટી લગાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 સીટી કરી લેવાની છે। હવે એક અલગ જ અને સહેલી રીતે બનાવાતા લચ્છેદાર પરોઠા બનાવીએ। તેના માટે પોળા બાઉલમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરશું। તેમાં અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન તેલ ઉમેરી તેલ અને મીઠાને હાથ વડે લોટમાં વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું। ત્યારબાદ જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતું જઈ અને લોટ બાંધવાનો છે। આજે આપણે લચ્છાદાર પરોઠા બનાવવા છે, માટે આ લોટ છે ને તે નોર્મલ પરોઠાના લોટ જેવો કઠણ ના બાંધતા રોટલીના લોટ જેવો સોફ્ટ બાંધશું। લોટ બંધાઈ જાય ને એટલે ઉપરથી સહેજ એવું તેલ ઉમેરી લોટને સહેજ મસળી અને કવર કરી લેવાનું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી 15 મિનિટ સુધી લોટને કૂણવા રાખી દઈએ। લોટ બાંધ્યો ને એ સમયમાં રસાદાર બટેટાના શાકના કુકરની સીટી થઈ કુકર ઠંડુ પણ થઈ ગયું છે। કુકર ખોલતા જુઓ એકદમ રસરસતું તીખું કાઠિયાવાડી રસાવાળું બટેટાનું શાક બની ગયું છે। શાકમાં આવતી એકદમ સરસ સુગંધથી તમને ખ્યાલ આવી જશે કે આ શાક કેટલું ટેસ્ટી બન્યું હશે। સમારેલી કોથમીર વડે આ શાકને ગાર્નિશ કર્યા પછી શાકનું ઢાંકણ પણ ઢાંકી દઈએ। તો બીજી તરફ પરોઠાનો લોટ કૂણવાઈ ગયો છે તો આ લોટને સહેજ એવો કૂણવી લીધા પછી આ લોટના નોર્મલ પરોઠા બનાવીએ ને એના કરતાં થોડી સાઇઝમાં મોટા રહે ને એ રીતે લુવા પાડી લેવાના છે। હવે એક લુવાને ગોળ વાળી કોરા લોટમાં બોળી અને ત્યાર પછી પાટલી પણ વણી લઈએ। આજે આપણે લચ્છા પરોઠા અલગ રીતે બનાવવાના છે, માટે પહેલા જેટલી મોટી સાઇઝની રોટલી વણાઈને એવું પતલું પરોઠું વણી લેવાનું છે। અહીં જુઓ એકદમ પતલું પરોઠું વણાઈ ગયા પછી હવે અડધી ટીસ્પૂન તેલ અને સાથે સહેજ એવું લાલ મરચું પાવડર આ રીતે ઉમેરી અને લાલ મરચું પાવડર અને તેલ હાથ વડે જ મિક્સ કરતા જઈ આખા વણેલા પરોઠા ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેવાના છે, કારણ કે આજે રેસ્ટોરન્ટ જેવા સ્વાદના લચ્છાદાર પણ મસાલા પરાઠા બનાવીએ છીએ।
લાલ મરચું પાવડર અને તેલ એ પરાઠા પર ફેલાવાઈ જાય ને એટલે હવે ચપ્પુ વડે આ રીતે પરોઠામાં ઊભા કટ લગાવવાના છે. આ કટ એકદમ પતલા અને એકદમ બાજુમાં લગાવવાના છે, જેથી જેટલા વધારે પતલા કટ લગાવાશે ને એટલા જ પરોઠામાં લચ્છા વધારે બનશે. બસ ફક્ત ધ્યાન એ રાખવાનું કે કટ પાડતા આ વણેલા પરોઠાની કિનારી છે ને તે અલગ ના પડે. અહીં જુઓ આ રીતે આખા પરોઠામાં કટ પડી ગયા છે. તો આ સમયે લગભગ 1 ટીસ્પૂન કસૂરી મેથી હાથમાં લઈ આ રીતે કટ પાડેલા પરોઠા પર પહેલાં સ્પ્રેડ કરી દેવાની છે. અને ત્યાર પછી પરોઠા જે બાજુથી કટ લગાવવાના શરૂ કર્યા હતા ને તે સાઈડથી આ રીતે કટ પાડેલા પરોઠાને એકઠું કરતું જવાનું છે. આખા પરોઠામાં લાંબા કટ છે, પણ વણેલા પરોઠાને પાટલી પરથી કટ સહિત જ અલગ કરવાના છે. અને આ કટ સહિત જ પરાઠાનું આખું ભેગું થઈ જાય ને એ પછી એક લાંબો રોલ તૈયાર થશે. તો બનેલા રોલને એક સાઈડથી આ રીતે ગોળ ફોલ્ડ કરવાનું છે. અને આખું ફોલ્ડ કર્યા પછી આવો રોલનો ગોળ લુવો તૈયાર થઈ જશે. રોલનો પાછળનો જે એન્ડ છે ને તે બનેલા ગોળ લુવામાં નીચે તરફ પ્રેસ કરી અને સેટ કરી દેવાનો છે. હવે બનેલા લચ્છેદાર આ લુવાને ઉપરથી સહેજ હાથ વડે પ્રેસ કરશું અને ત્યાર પછી ફરીથી તેને કોરા લોટની મદદથી નોર્મલ પરોઠાની જેમ વણી લેવાનું છે. આખું લચ્છાદાર પરોઠું જુઓ, પહેલા પરોઠું વણ્યું હતું ને એના જેટલું પતલું નહીં પણ થોડું એવું થીક રાખવાનું છે. હવે ગરમ તવા પર આ રીતે વણેલું લચ્છાદાર પરોઠું છે ને તે શેકવા રાખી દેવાનું. ગેસની મીડિયમ ફ્લેમ પર એક સાઈડ સહેજ એવું પરોઠું શેકાયા પછી પરોઠાની સાઈડ ચેન્જ કરવાની. આજે મારા ઘરમાં બનાવેલું તાજું સફેદ માખણ છે, એટલે કે વ્હાઈટ બટરને શેકાતા પરોઠાની ચારેય બાજુ 1 ટીસ્પૂન જેટલું ઉમેરી અને સ્પ્રેડ કરી દેવાનું છે. ફરીથી સાઈડ ચેન્જ કરતા જઈ આ પરોઠાને બંને બાજુ શેકશું. જેમ જેમ પરોઠું શેકાતું જશે ને તેમ બધા જ લેયર અલગ થતા જશે. બસ બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન પરોઠું શેકાઈ જાય ને એ પછી શેકાયેલા લચ્છા પરોઠાને ગેસ પરથી નીચે ઉતારી લેવાનું. બસ મસાલેદાર લચ્છા પરોઠું બની અને તૈયાર થઈ ગયું છે ને એકદમ અલગ અને સહેલી રીત લચ્છાદાર પરોઠું ઘરે બનાવવાની. મસાલેદાર લચ્છા પરોઠા તૈયાર થઈ જાય ને એટલે હવે સાંજે ખાવાની મજા આવે ને તેવી થાળી પણ પીરસી લઈએ. તેના માટે પહેલા રસાદાર કાઠિયાવાડી બટેટાનું તીખું તમતમતું જોઈને ખાવાનું મન ના રોકાય ને તેવું શાક પીરસીએ. સાથે જ મસાલેદાર ડુંગળીના ટુકડા પણ રાખશું. અને છેલ્લે ઘઉંના મસાલાવાળા લચ્છા પરોઠા પણ પીરસી લઈશું. હવે પરોઠા ઉપર થોડું એવું સફેદ માખણ પણ ઉમેરશું. સફેદ માખણ અને દહીં સાથે પીરસાયેલા આ થાળી એક વખત બનાવશો ને તો વારંવાર બનાવશો અને જેટલી વાર બનાવશો ને એટલી વાર ઘરમાં બધાને ભાવશે જ. કોઈ ખાવાની ના નહીં કરે. એટલી ટેસ્ટી અને એટલી ઝડપથી આ થાળી બની જાય છે. તો આ બંને રેસીપીની રીત તમને કેવી લાગી? જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો આ વિડીયો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી હવે અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.